નમસ્તે મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ 12 ઇંગ્લિશમાં યુનિટ ટેસ્ટ જે 2 છે બોર્ડ દ્વારા લેવાયેલી, ગુજરાત બોર્ડ દ્વારા, એનું પેપર સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ સેક્શન એની અંદર ટ્રુ ઓર ફોલ્સ આવશે. તો નીચેના વિધાનો સાચા છે કે ખોટા એ તમારે કહેવાનું છે. જો ફર્સ્ટ સ્ટેટમેન્ટ છે કે વોલ્ટ સ્ટડીડ કાર્ટૂનિંગ ઇન ન્યૂયોર્ક, એટલે વોલ્ટ છે એમણે કાર્ટૂનિંગનો અભ્યાસ ન્યૂયોર્કમાં કર્યો હતો. તો સાચું છે કે ખોટું છે? તો ફર્સ્ટ સ્ટેટમેન્ટ ફોલ્સ છે. શું કામ ફોલ્સ છે? કે તેમણે શિકાગોમાં કર્યો હતો અભ્યાસ. નંબર 2 છે યોર ઇમોશન્સ હેવ બાર્ડ ધ વે ટુ યોર ઇનર ઇન્ફોર્મેશન સ્ટોર. તમારી લાગણી જે છે આંતરિક માહિતીના સ્ટોરને ઘણીવાર અવરોધ બને છે. ટ્રુ છે. ગેટ આઉટ ઇન નેચર એન્ડ વોક, એટલે કુદરતી વાતાવરણમાં બહાર ચાલવા માટે જાઓ, એ પણ ટ્રુ છે. મિત્રો, એક્ઝામમાં ટ્રુ ફોલ્સનો સ્પેલિંગ ઉપરથી જોઈને લખવાનો છે. નિશાની અથવા FT ખાલી લખવાનું નથી, નહીંતર તમને રોંગ પડશે, યાદ રાખજો. ફાઇન્ડ આઉટ એન્ડ રાઇટ ધ નિયરેસ્ટ મિનિંગમાં જો નંબર 4 વર્ચ્યુઅસો એટલે એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સ, એને કહેવાય એક્સેપ્શનલ. સીઝ એટલે અટકવું, એને કહેવાય સ્ટોપ. રેશનલ એટલે તાર્કિક, એને કહેવાય લોજિકલ. સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ લેંગ્વેજ ફંક્શન્સ ફ્રોમ ધ બ્રેકેટ એન્ડ રાઇટ ધેમ અગેન્સ્ટ ધ ગિવન સેન્ટેન્સ. મિત્રો, આ સેન્ટેન્સ લખીને પછી આન્સર લખવાનો છે, ડાયરેક્ટ આન્સર નથી લખવાનો, યાદ રાખજો. શી વર્ક્સ વેરી હાર્ડ સો દેટ શી કેન સ્કોર ગુડ માર્ક્સ. સો દેટ એટલે જેથી કરીને થાય, અને સો દેટ છે પર્પઝ બતાવે છે, હેતુ બતાવે છે. ઇન સ્પાઇટ ઓફ હિઝ બિંગ સ્ટ્રોંગ હી કેન નોટ વિન ધ ગેમ. શક્તિશાળી હોવા છતાં પણ તે ગેમ જીતી શકતો નથી, એટલે કોન્ટ્રાસ્ટ બતાવે છે ઇન સ્પાઇટ ઓફ. વિપુલ વોઝ ટુ સ્લો ટુ કેચ ધ બસ, એટલે વિપુલ એટલો બધો ધીમો હતો કે તે બસ પકડી શકે નહીં. ટુ આવે તો એ રિઝલ્ટ બતાવશે. શું બતાવશે? રિઝલ્ટ બતાવશે, શોઈંગ રિઝલ્ટ. નંબર 10 છે મધર સેઝ વોટ વુડ યુ લાઇક ટુ હેવ ફોર બ્રેકફાસ્ટ. મમ્મી કહે છે કે તને નાસ્તામાં શું લેવું ગમશે. ચિંટુ સેઝ ઓલ્ટરનેટિવ ચોઇસ, એટલે કે પસંદગી બતાવે છે કે આઈ વુડ લાઇક ટુ હેવ આઈધર બ્રેડ બટર ઓર ટોસ્ટ. આઈધર ઓર આવશે, ઓલ્ટરનેટિવ ચોઇસ. નંબર 11 છે રીના સેઝ હાઉ ડઝ શી સ્પીક ઇંગ્લિશ. તે કેવી રીતે ઇંગ્લિશ બોલે છે. સપોઝિશન એટલે ધારણા. ધારણાની અંદર આવશે શી સ્પીક્સ ઇંગ્લિશ એઝ ઇફ શી વર અ યુરોપિયન. એઝ ઇફ અને વર આવશે પાછળ હંમેશા સપોઝિશનની અંદર. ચાલો, નંબર 12 છે વોલ્ટ નેવર લોસ્ટ હિઝ લવ ફોર ટ્રેન્સ, એટલે વોલ્ટે ટ્રેન પ્રત્યેની પોતાની ચાહના કદી ગુમાવી નહીં હતી. તો એમાં બી આવશે વોટ ડીડ વોલ્ટ નેવર લૂઝ. લોસ્ટ ભૂતકાળમાં છે, એટલે ડીડ અને લૂઝ આવશે. એરર ઇઝ એ કોમન મિસ્ટેક, એટલે એરર એક સામાન્ય ભૂલ છે. વોટ ઇઝ અ કોમન મિસ્ટેક એ લેવાનું છે. સેક્શન બીમાં જો પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર છે. એમાં વોટ વોઝ વોલ્ટ કેરિંગ, એટલે વોલ્ટ શું ઊંચકીને જઈ રહ્યો હતો. તો વોલ્ટ વોઝ કેરિંગ અ ચીપ સુટકેસ ધેટ કન્ટેન્ડ ઓલ ઓફ હિઝ બિલોંગિંગ્સ. સસ્તી સુટકેસ કે જેમાં એની બધી મિલકત હતી. હાઉ ડીડ વોલ્ટ સ્ટાર્ટ હિઝ બિઝનેસ. વોલ્ટે કેવી રીતે બિઝનેસ શરૂ કર્યો હતો. તો દે બોરોડ 500 ફ્રોમ હિઝ અંકલ. હી બોરોડ કરો તો ચાલે. હી બોરોડ $500 ફ્રોમ હિઝ અંકલ એન્ડ વોલ્ટ સ્ટાર્ટેડ અ કાર્ટૂન સિરીઝ કોલ્ડ એલિસ ઇન કાર્ટૂન લેન્ડ. નંબર 16માં જો રાઇટ સિમિલર મિનિંગ ઓફ ધ વર્ડ સ્ટમક. સ્ટમક એટલે પેટ થાય. પેટ એટલે શું થાય? તો તમારે બેલી લેવાનું છે. શું લેવાનું છે? બેલી એટલે પેટ. BELLY, બેલી એટલે પેટ લેવાનું છે. નંબર 17 છે વોટ શુડ વન ડુ. વન ટુ ડુ ક્રિએટ એનર્જી. રબ બોથ યોર હેન્ડ્સ ટુગેધર ફોર અ મોમેન્ટ ટુ ક્રિએટ એનર્જી. બંને હાથ ઘસવાના છે એનર્જી ઉત્પન્ન કરવા માટે. નંબર 18 છે વોટ આર ક્લોઝલી રિલેટેડ. તો માઇન્ડ, ઇમોશન્સ એન્ડ બોડી આર ઇન્ટરલિંક એન્ડ ઓલવેઝ વર્ક ટુગેધર. તો બંનેના આન્સર એમાં આવી ગયા છે. હાઉ ડુ દે વર્ક, તે કેવી રીતે કામ કરે છે. તો દે વર્ક ટુગેધર ભેગા આવી ગયું છે.
What do you mean by mental abilities? So your mental capacities are your abilities to concentrate, to take in new information, to remember old and new information, and to be in a position to think logically. તો આ આન્સર આવશે માનસિક શક્તિઓનો. ત્યાર પછી સેક્શન સી આવશે. એમાં what was the poet? The poet was a fashioner of swords, એટલે તલવાર બનાવનાર હતો. What did the poet decide to be? The poet decided to be a sword, એટલે તલવાર બનવાનું નક્કી કર્યું. Give two pairs of rhyming words from the stanza. તો gone અને shone આવશે. પછી lord અને sword આવશે. લોર્ડ અને સ્વોર્ડ આ લીધા છે. ઓકે ચાલો મિત્રો, એક શોર્ટ નોટ પૂછેલી છે. વોલ્ટ અ ક્રિએટિવ મેન અને સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ બોર્ડ માટે પણ આઈએમપી શોર્ટ નોટ છે, તે ખાસ તૈયાર કરજો. સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ છે, એસેમાં પણ પૂછાય અને સ્પીચમાં પણ પૂછાશે, બંને માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. વિડીયો ગમે તો શું કરવાનું એ તમને ન કહું, because you are great Guzu guys.